जय भगवान। सनातन संदेश में हूँ निसर्ग पंडे, आपनु स्वागत करू छु। श्रावण मासनी अमासे गाय तुलसी व्रत नो महिमा छे, त्यारे चालो सांभळीए गाय तुलसी व्रत नी व्रत कथा। कोई एक गाम में एक ब्राह्मण अने ब्राह्मणी रहता हता। तेमने एक छोकरी हती। तेने मनगमतो वर मेळवा माटे गाय तुलसी नु व्रत करवा माड्यु। पण ते व्रत पूरु करे ए पहला ज ते मृत्यु पामी। पछी ए ब्राह्मण कन्याए एक कोळी कुटुंबमां जन्म लीधो। तेनुं नाम कमळा राखवामां आव्युं। कमळा पूर्वजन्म करता पण अधिक रूपाळी हती। जाणे कादवमां कमळ खीळ्युं। धीरे धीरे कमळा मोटी थवा लागी। तेना माता पिताने हवे तेना लग्ननी चिंता सतावा लागी। एवामां एक वखत त्यां थईने ए गामनो राजानो कुंवर निकळ्यो। तेणे कमळाने जोई एना रूपथी अंजाईने मोही पड्यो। तेणे कमळाने कह्युं, हूँ तारी साथे लग्न करवा मागुं छुं। आथी कमळा शरमाई गई अने बोली, राजकुंवर, अमे तो हलकू वर्ण कहेवाईए। अमारी कोळीनी जात ते वळी महेलमां शोभती हशे। छतां कुंवर एकनो बेनो थयो। राजा ने गमे ते राणी छाणा वीणती आणी। ए कहेवत अनुसार तेने परणी ने महल में लई आव्यो। रूपाळी कमळा एने लई कुंवर तो आव्या महल में। तेने जोईने कुंवरना माता पिता खुश खुश थया अने कुंवर ने राजपाट सौंप्या। गाय माताए तुलसी माताए कोळीनी छोकरी कमळा ने राज अपाव्यु। ए तो राजानी राणी बनीने महल में मजा करवा लागी। थोड़ा दिवस पछी राजा कमला ने लई मृग्या रमवा वन में गयो। त्यां तेओ खूब आनंद मस्ती थी समय पसार करवा लाग्या। एवामां कमला राणी ने तरस लागी। ते सरोवर पासे आवी। त्यां केटलीक स्त्रीओ गाय तुलसी नु व्रत करी रही हती। आजोई कमला ने पण हवे संतान प्राप्ति माटे व्रत करवानी इच्छा थई। तेणे राजा ने वात करी। त्यारे राजाए तेने खुश थईने व्रत करवानी संमति आपी। त्यार पछी कमला राणीए श्रावण मास आवता सहेलियो साथे गाय तुलसीनु व्रत आरंभी दीधु। राणी तो व्रत करे छे, नियम पाळे छे, साधु भोजन जमी एक टाणा करे छे, गाय तुलसीनी पूजा करी परिक्रमा करे छे, गाय माताने गौ ग्रास आपे ने तुलसी क्यारे दीवो करे छे। आम रूपाळी राणीए व्रत आदर्या ने पूरा कर्या। ए व्रतना प्रतापे एने अवघान रह्या। राजानी अन्य राणियों आ वात सांभळी ईर्ष्याथी बळी गई। पांचमो महीनो बैठो एटले कमला राणी ने राखड़ी बांधवानी वात थई। आ जोईने अन्य राणियों बोली उठी, कोळीनी जातने वळी रक्षा केवी ने राखड़ी केवी। परंतु कुळनी रीत प्रमाणे राणी ने राखड़ी बांधवी पड़ी। અને સાતમે મહિને રાણીનો ખોળો ભરવાનો થયો। આ જોઈ અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની છોકરીને ખોળાશા અને ઓળાશા। પરંતુ રાજાના આદેશ મુજબ ને રાજકુળના રિવાજ મુજબ કમળા રાણીનો ખોળો ભરાયો। ખોળામાં લીલું નારિયેળ નાખ્યું, મગ નાખ્યા ને સુકનની કેટલીક સોના મહોર મૂકીને વિદાય આપી। થોડા વખત પછી રાણીને કુંવર જન્મ્યો। આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો। પરંતુ રાણીવાસમાં વસતી અન્ય પાંચ રાણીઓ આ સમાચાર સાંભળીને બળીને રાખ થઈ ગઈ, કારણ કે બધી વાજણીઓ હતી। કમળા રૂપરૂપનો અંબાર સમા પુત્રને લઈ મહેલમાં આવી। પુત્રનું નામ ગાંધર્વ પાડ્યું। ગાંધર્વ ધીરે ધીરે મોટો થવા લાગ્યો। તે જોઈને પેલી પાંચ રાણીઓએ ગાંધર્વનું કાસળ કાઢવા માટે એક કાવતરું ઘડ્યું। ગાંધર્વ જ્યારે પલંગમાં સૂતો હતો ત્યારે એક દાસી મારફત છાનામાના તેને ઉઠાવી જઈ થોડે દૂર આવેલા એક કુકરડામાં ફેંકી દીધો। પરંતુ રામ રાખે તેને કોણ ચાખે એ ન્યાયે તે ગબડતો ગબડતો પીપળાના વૃક્ષ નીચે જઈ પડ્યો। એ વખતે એક સુથારની છોકરી પીપળાની પૂજા કરવા આવી। તેણે આ રાજકુમારને બેભાન પડેલો જોયો। તેને એકે ભાઈ નહોતો।
આથી આ રાજકુમારને ભાઈ બનાવવાનું મન થયું, પરંતુ કોને પૂછી આને લઈ જવો? એવામાં અચાનક ગાય માતા ચરતી ચરતી ત્યાં આવી પહોંચી. છોકરીએ ગાય માતાને પૂછ્યું, ગાય માતા, આ ભાઈ કોનો? ગાયે કહ્યું, એને પ્રેમ કરે એનો, જે એની સાથે રમે એનો. છોકરીએ કહ્યું, હું એને પ્રેમ કરીશ, હું એની સાથે રમીશ. તો પછી તું લઈ જા, ગાય માતાએ કહ્યું. છોકરી કુંવરને લઈ ઘરે આવી. કુંવરને જોઈ છોકરીના માતા પિતા પણ ખૂબ રાજી થયા અને રાજકુમારને પોતાની પાસે રાખી લીધો. સુથારે તેને રમવા માટે લાકડાનો ઘોડો બનાવી આપ્યો. એક દિવસ કુંવર લાકડાનો ઘોડો લઈને નદીએ આવી પહોંચ્યો અને ઘોડાને પોતાની કાલીગેલી ભાષામાં કહેવા લાગ્યો, લે ઘોડા પાણી પી. એ વખતે કમળા રાણીની કેટલીક દાસીઓ ત્યાં કપડાં ધોવા આવી હતી. તે આ દ્રશ્ય જોઈને દાંત કાઢવા લાગી અને તેમાંની એક બોલી ઉઠી, સુથારનો આ છોકરો લાકડાના ઘોડાને પાણી પીવડાવવા નીકળ્યો છે, ગમારના છોકરા તે ગમાર જ રહે. આ સાંભળી કુંવરે પાણો ઉઠાવીને તેના ઉપર છુટ્ટો ઘા કર્યો. આથી એક દાસીના કપાળે વાગ્યું અને લોહી નીકળવા લાગ્યું. આ જોઈને અન્ય દાસીઓ ગભરાઈ ગઈ અને તેને ઉંચકીને ત્યાંથી મહેલમાં ગઈ. મહેલમાં જઈને દાસીઓએ કમળા રાણીને સગળી વાત કહી સંભળાવી. આથી કમળા રાણી ગુસ્સે થઈ ગયા અને બોલી ઉઠ્યા, બે બદામના સુથારના છોકરાની આ હિંમત, પકડી લાવો એને. થોડી વારમાં સિપાહીઓ રાજકુમારને દોરડીથી બાંધીને પકડી લાવ્યા અને તેને રાણી સમક્ષ હાજર કર્યો. રાણીએ એ છોકરાને જોયો, છોકરાએ પણ રાણી સામે જોયું. ત્યાં જ એક ચમત્કાર થયો. રાણીના બંને બાજુના સ્તનમાંથી દૂધની સરવાણીઓ ફૂટવા માંડી. માએ દીકરાને ઓળખ્યો, દીકરાએ માને ઓળખી. ત્યાર પછી પેલી સુથારની છોકરીઓને બોલાવી સઘળી વાત પૂછી ત્યારે ખબર પડી કે ઈર્ષાળુ રાણીઓએ કાવતરું ઘડીને પોતાના કુંવરને ઉકરડામાં ફેંકી દીધો હતો. આ વાત જાણી ત્યારે રાજા ખૂબ રોષે ભરાયો અને રાણીઓને શિક્ષા કરવા તત્પર બન્યો. પરંતુ દયાળુ કમળા, રાણીએ પગે પડીને એ સૌની માફી અપાવી. આથી એ પાંચેય રાણીઓ કમળા પર ખુશ થઈ અને તેઓ પણ ગાય તુલસીનું વ્રત કરવા લાગી. એ પછી રાજકુમાર ગાંધર્વે ઘણા વર્ષો સુધી ખાધું પીધું ને રાજ કર્યું. હે ગાય માતા, તુલસી માતા, જેમ તમે કમળા રાણીને ફળ્યા, તેમ તમારા વ્રત કરનાર સૌ કોઈને સુખ સંપત્તિ તથા સંતતિ આપજો. જય ગાય માતા, જય તુલસી માતા. આ વ્રતની વિધિ આમ તો સરળ છે. આ વ્રત શ્રાવણ માસની અમાસે કરવાનું હોય છે. એ વખતે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ગાય અને તુલસીનું પૂજન કરવું, કથા વાંચ્યા કે સાંભળ્યા પછી એક વખત જમવું, લીલા શાકભાજી અનાજ ન ખાવા તથા લીલા રંગના કપડાં પણ ન પહેરવા. આ વ્રત કુંવારી છોકરીઓ પોતાને મનગમતો વર મળી રહે તે માટે કરી શકે છે તથા નિસંતાન સ્ત્રી સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત કરી શકે છે. પ્રભુ તમારી સઘળી મનોકામનાઓ પૂરી કરે એ જ પ્રાર્થના સાથે જય ભગવાન.